ગુડ મોર્નિંગ ટુ ઓલ. જય સ્વામિનારાયણ બધાને. આનાથી આગળના લેક્ચરમાં આપણે એસવાય બીકોમ સેમેસ્ટર 4ના યુનિટ 4ના એક ટૉપિકની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે દ્વિમુખીતા. બરાબર, દ્વિમુખીતા એમનું નામ છે. આ એક ટૂંકનોંધ છે જે ઘણીવાર બીકોમના સેમેસ્ટર 4ના પેપરમાં ટૂંકનોંધ તરીકે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, એટલે આ વિડીયોમાં ખાસ ધ્યાન આપવા વિનંતી. સૌથી પહેલાં તો દ્વિમુખીતાનો અર્થ અને તેમજ તેના સ્વરૂપો. સામાન્ય રીતે અલ્પવિકસિત દેશોના સંદર્ભમાં દ્વિમુખીતાનો વિચાર કરવામાં આવે છે. માળખાકીય પરિવર્તનના સિદ્ધાંત પર આધારિત વિકાસના મોડેલમાં બે અલગ જ પ્રકારના સમાજના સહ અસ્તિત્વની વિભાવનાનું અભિપ્રેત હોય છે. વિશ્વમાં એક બાજુ અમીર દેશો છે અને બીજી બાજુ ગરીબ દેશોનું સહઅસ્તિત્વ, અને વિકાસશીલ દેશોમાં અમીરોના નાનકડા વર્ગની સાથે ગરીબોના વિશાળ વર્ગનું અસ્તિત્વ છે. જે દ્વિમુખીતાના ખ્યાલમાં 4 બાબતો સમાયેલી છે. દ્વિમુખીતા એટલે શું? તો કે મુખ્યત્વે એ તો અલ્પવિકસિત દેશોના સંદર્ભમાં જ એક વપરાતું શબ્દ છે, અને સામાન્ય રીતે દ્વિમુખીતા એટલે કે એક જ દેશમાં, એ પછી વિકાસશીલ દેશ હોય છે તો એ ઉદાહરણ તરીકે વિકાસશીલ દેશ છે, અને એ જ દેશમાં એક જ દેશના 2 સ્વરૂપો જોવા મળે છે, કે જેમાં એક સ્વરૂપમાં તમને ધનિક વર્ગ તમને નજર આવશે, તો બીજા જ સ્વરૂપમાં તમને ગરીબ વર્ગનું એક મોટો વર્ગ જોવા મળતું હોય છે, જે તમને દ્વિમુખીતાનો નિર્દેશ કરે છે. સૌથી પહેલી બાબત, કોઈ એક સમયે કોઈ એક દેશ કે પ્રદેશમાં ઉચ્ચ કક્ષાની પરિસ્થિતિઓની સાથે જ્યારે નિમ્ન કક્ષાની પરિસ્થિતિઓનો વજૂદ હોય, દાખલા તરીકે આર્થર લોઇસના વૃદ્ધિ મોડેલમાં શહેરી અને ગ્રામીણ વિસ્તારોમાં આધુનિક અને પરંપરાગત ઉત્પાદન પદ્ધતિનું સહઅસ્તિત્વ, શ્રીમંત સુશિક્ષિત અને ભદ્ર વર્ગના લોકો સાથે અભણ ગરીબ વર્ગના આમ જનતાનું અસ્તિત્વ, ઔદ્યોગિક રીતે સુવિકસિત અને આર્થિક રાજકીય શક્તિશાળી રાષ્ટ્રોની સાથે ગરીબ અને પછાત ખેતી પ્રધાન દેશોનું સહઅસ્તિત્વ. એટલે કે કોઈ એક જ સમયે કોઈ એક જ દેશ હોય, કોઈ એક જ પ્રદેશમાં તમને એક સાથે 2 અલગ અલગ વર્ગનું ત્યાં તમને કોઈ એક દેશમાં સહઅસ્તિત્વ જોવા મળે છે, ત્યારે એને આપણે દ્વિમુખીતા તરીકે ઓળખીએ છીએ. બીજું ખ્યાલ છે કે આ જે સહઅસ્તિત્વ છે એ હંગામી નહીં, હઠીલું અને કેવું હોય છે, લાંબા ગાળાનું. એ કોઈ ટૂંકા ગાળાની ઘટના નથી કે સમયના વહેણની સાથે આપોઆપ તેમાં પરિવર્તન આવી જશે અથવા તો આપોઆપ એ નાબૂદ થઈ જશે. દ્વિમુખીતા એ લાંબા ગાળાની પ્રક્રિયા ગણવામાં આવે છે. એનો બીજું ખ્યાલ છે. ત્રીજું ખ્યાલ, કાળક્રમે આ દ્વિમુખીતા વધવાનું વલણ બતાવે છે. દાખલા તરીકે વિકસિત દેશોમાં કામદારોની ઉત્પાદકતા અને અલ્પવિકસિત દેશોમાં કામદારોની ઉત્પાદકતા વચ્ચે તફાવત એ વધતો જાય છે. એને ત્રીજું ખ્યાલ છે. ચોથું ખ્યાલ, ઉચ્ચતમ પરિબળો અને નીચતમ પરિબળો વચ્ચે આંતરસંબંધો કંઈ એવા પ્રકારના છે કે ઉચ્ચતમ પરિબળોના લાભો નિમ્નતમ પરિબળ સુધી પહોંચતા નથી. એટલું જ નહીં, નિમ્નતમ પરિબળોના સુધારાનો પ્રોત્સાહન પણ આપવામાં આવતો નથી. વાસ્તવમાં નિમ્નતમ પરિબળો વધુ નીચે ધકેલતા હોય એવું આપણે જણાતું હોય છે. અને આવી રીતે દ્વિમુખીતાના મુખ્યત્વે 4 ખ્યાલો જોયા આપણે. સૌથી એમાં પહેલું ખ્યાલ કે એક જ સમયે કોઈ એક દેશમાં એક સાથે જ્યારે 2 વર્ગોનું અસ્તિત્વ તમને એક સાથે જોવા મળતું હોય ત્યારે એને દ્વિમુખીતા કહેવાય. બીજું ખ્યાલ, દ્વિમુખીતા એ લાંબા ગાળાની પ્રક્રિયા છે, ટૂંકા ગાળાની નથી કે ટૂંકા ગાળાના સમય દરમિયાન તમે એને નાબૂદ કરી શકો. ત્રીજું ખ્યાલ કે દ્વિમુખીતા એ લાંબા ગાળે વધતો જાય છે, એટલે કે એના પ્રમાણમાં વધારો થતો જાય છે. અને સૌથી છેલ્લી બાબત કે દ્વિમુખીતા એમાં શું હોય છે તો કે ઉચ્ચતમ વર્ગના પરિબળોને અસર કરતા પરિબળોનો જે પણ આંતરસંબંધો છે એ નીચતમ વર્ગના સુધી પહોંચતા જ નથી. આ 4 ખ્યાલોનું જ્યાં અસ્તિત્વ હોય એને આપણે દ્વિમુખીતા તરીકે ઓળખીએ છીએ. જેમાં સૌપ્રથમ પહેલી દ્વિમુખીતા છે સામાજિક દ્વિમુખીતા. J.H. બોયક નામના અર્થશાસ્ત્રી જણાવે છે કે જ્યારે ઇન્ડોનેશિયાના અર્થતંત્રનો અભ્યાસ કરીને
માત્ર અલ્પવિકસિત દેશોને લાગુ પડે એવું વિશિષ્ટ સિદ્ધાંતનું અભ્યાસનું પ્રયાસ કરવામાં આવ્યું છે, જે અભ્યાસનું નામ છે સામાજિક દ્વિમુખીતા. બોએક તેમના મત મુજબ જણાવે છે કે સામાજિક દ્વિમુખીતા એક એવું ખ્યાલ છે કે જેમાં સમાજમાં વિકસિત અને આયાતી પશ્ચિમ વ્યવસ્થા અને દેશી મૂડીવાદ પૂર્વની ખેતી પ્રધાન વ્યવસ્થાનું એક સાથે અસ્તિત્વ હોય છે. પ્રથમ વ્યવસ્થામાં પશ્ચિમના અનુભવોનું હોય છે, આધુનિકપણું હોય છે અને એમાં લોકોનું જીવન ધોરણ ઊંચું હોય છે. બીજી વ્યવસ્થા પૂર્વ વ્યવસ્થા છે કે જેમાં લોકોનું આર્થિક અને સામાજિક જીવન એ નિમ્ન સ્તરનું હોય છે. બે વ્યવસ્થા વચ્ચેનો સંઘર્ષ એ સામાજિક દ્વિમુખીતાનું મુખ્ય લક્ષણ છે. પ્રોફેસર બોએકે ઇન્ડોનેશિયામાં એક સિદ્ધાંત રજૂ કર્યો છે, જેમાં એને રજૂઆત કરવામાં આવી છે કે ઇન્ડોનેશિયામાં બે સાથે એક પ્રકારની વ્યવસ્થા જોવા મળી છે, જેમાં પશ્ચિમની વ્યવસ્થા અને ઊંચું જીવન ધોરણ, અને બીજી વ્યવસ્થા જેમાં પૂર્વેની વ્યવસ્થા, પ્રાચીન વ્યવસ્થા અને સંઘર્ષ અને નિમ્ન કક્ષાનું જીવન ધોરણ. આને કહેવાય સામાજિક દ્વિમુખીતા. પૂર્વની વ્યવસ્થામાં લોકોની જરૂરિયાતો સાદી અને મર્યાદિત હોય છે. જરૂરિયાતો સંતોષાઈ જતાં તેઓ તૃપ્તિ અનુભવતા હોય છે અને મહદઅંશે આ સામાજિક સ્વરૂપની હોય છે, આર્થિક સ્વરૂપની હોતી નથી. અને આથી શ્રમ પુરવઠાની રેખા તેમજ જોખમ ઉઠાવવાની રેખા એ ઋણઢાળની હોય છે. શ્રમિકો અકુશળ, અશિક્ષિત, અસંગઠિત હોય છે. તેમનામાં સ્થળાંતર થવાની વૃત્તિઓ હોતી નથી, પુરુષાર્થ હોતો નથી, પ્રારંભ હોતું નથી અને આર્થિક પ્રવૃત્તિઓમાં પણ એ લોકો સાદા ઓજારોનો ઉપયોગ કરે છે અને બજારના પ્રવાહોથી એ લોકો હંમેશા અજાણ હોય છે. આ પૂર્વની વ્યવસ્થા છે કે જેમાં લોકોનું જીવન ધોરણ સાવ મર્યાદિત છે, સાદું છે, જેમાં એ સાદા ઓચારોનો ઉપયોગ કરે છે. શ્રમિકો અશિક્ષિત છે, અતાલીમવાળા હોય છે, અકુશળ હોય છે અને એ લોકોની પુરવઠા રેખા, માંગ રેખા એ હંમેશા ઋણઢાળવાળી જોવા મળતી હોય છે. એને કહેવાશે સામાજિક નિમ્નપણું. બરાબર. બોએકના મત મુજબ પશ્ચિમનું આર્થિક સિદ્ધાંત પૂર્વના સિદ્ધાંતને લાગુ મળતું નથી. આ સિદ્ધાંત મૂડીવાદી અર્થવ્યવસ્થાની સમક્ષ તૈયાર કરવામાં આવે છે, જ્યારે પૂર્વનું સમજ મૂડીવાદ અગાઉની રૂઢિગત અવસ્થામાં હોય છે. એ લોકોનું માનવ જીવન અમર્યાદિત હોય છે. વિનિમયના માધ્યમ તરીકે નાણાંનો ઉપયોગ કરવામાં આવે છે. બોએક એવી શિખામણ આપે છે કે ધીમે ધીમે ખેતી વિકાસ અને ઔદ્યોગિક વિકાસ એવી પ્રક્રિયાનો નાના પાયા ઉપર અમલમાં મૂકવી જોઈએ કે જે પૂર્વના દેશોની દ્વિમુખીની સામાજિક અનુરૂપ હોય. વિકાસની માંગ લોકો તરફ આવવી જોઈએ. નવું નેતૃત્વ ઊભું કરવું જોઈએ. શ્રદ્ધા, પ્રામાણિકતા અને ધીરજ સાથે નેતાઓએ વિકાસનું ઉદ્દેશ્ય સિદ્ધ કરવાનું પ્રવૃત્ત થવું જોઈએ. સ્પષ્ટ છે કે બોએક અલ્પવિકસિત દેશોના લક્ષણનું વર્ણન કર્યું છે. બોએક કોઈ વિશિષ્ટ આર્થિક સિદ્ધાંત રજૂ કર્યો નથી. ગરીબી અને બેકારીની અલ્પવિકસિત દેશોની મુખ્ય સમસ્યાઓ છે અને આ સમસ્યાઓના નિરાકરણ માટે આર્થિક નીતિઓ અપનાવવામાં આવે છે અને તે આ સિદ્ધાંતમાં ક્યાંય પણ દર્શાવવામાં આવ્યું નથી. પ્રોફેસર બોએકે સામાજિક ત્રિમુખીતાનો એક સિદ્ધાંત રજૂ કર્યો કે જેમાં એને મુખ્યત્વે જે સિદ્ધાંત રજૂ કર્યો હતો એમાં એને એક સમાજમાં બે વર્ગો જોવા મળે છે, જેમાં એક વર્ગ પૂર્વના દેશો અને બીજો વર્ગ પશ્ચિમના દેશો. પૂર્વના દેશોનું જીવન ધોરણ સાદું અને મર્યાદિત છે અને એમનું જીવન ધોરણમાં બહુ બધી નાણાંનો ઉપયોગ થતું નથી. પશ્ચિમના દેશોમાં સામાજિક જીવન ધોરણ ઊંચું છે અને એ લોકો વધુને વધુ નાણાંનો ઉપયોગ કરી અને નેતૃત્વ ધરાવતા લોકો છે. અને આવી રીતે આપણા સમાજમાં આવા બે પ્રકારના વર્ગો જોવા મળે છે. એવા પ્રકારના સિદ્ધાંતની પ્રોફેસર બોએકે સામાજિક દ્વિમુખીતા અંગેનો સિદ્ધાંત રજૂ કર્યો હતો. પરંતુ આ જે સિદ્ધાંત રજૂ કર્યો હતો એની મુખ્ય સમસ્યા એ છે કે એના નિરાકરણ માટે આર્થિક નીતિઓ એટલે કે સામાજિક દ્વિમુખીતા છે. આપણા અલ્પવિકસિત દેશોમાં સામાજિક દ્વિમુખીતાનો પણો જોવા પણ મળે છે. તો એમાં સરકાર દ્વારા એના નિરાકરણ માટે આર્થિક નીતિઓનો ઉપયોગ કરવો જોઈએ, નહીં કે એની વિચારસરણીનું માત્ર અમલ કરવાનો. અને આવી રીતે પ્રોફેસર બોએકે જે સિદ્ધાંત રજૂ કર્યો છે એ કંઈ નવીન સિદ્ધાંત નથી. માત્ર ને માત્ર આપણી સમક્ષ જે અલ્પવિકસિત દેશોના બે પાયાઓ છે એ જ છે માત્ર એને પોતાના સિદ્ધાંતમાં રજૂઆત કરવામાં આવી છે. અને એટલા જ માટે આ સિદ્ધાંતની ઘણી બધી મર્યાદાઓ આપણી સમક્ષ આવીને ઊભી રહી છે. બીજો એક સિદ્ધાંત છે જેનું નામ છે ટેકનોલોજીકલ દ્વિમુખીતા. સામાજિક દ્વિમુખીતાના સિદ્ધાંતમાં વિકલ્પ રૂપે
બેન્જામિન હિગિન્સ નામના અર્થશાસ્ત્રી જણાવે છે કે ટેકનોલોજીકલ દ્વિ સિદ્ધાંત એને રજૂ કર્યો છે, જેમાં આ સિદ્ધાંતમાં અલ્પવિકસિત દેશોમાં આધુનિક ક્ષેત્ર અને રૂઢિગત ક્ષેત્રમાં ઉત્પાદન વિધે જુદા જુદા હોય છે. એના પરિણામે આધુનિક ક્ષેત્રમાં ટેકનોલોજીકલ બેરોજગારી અને રૂઢિ ક્ષેત્રમાં છુપી બેકારી સર્જાય છે અને એ વધતી જાય છે. આધુનિક ક્ષેત્રોમાં ખાણો, બગીચા, રિફાઇનરીઓ અને મોટા ઉદ્યોગોનો સમાવેશ થાય છે, જ્યારે રૂઢિગત ક્ષેત્રમાં ખેતી, નાના ઉદ્યોગો અને હાથશાળાના ઉદ્યોગોનો સમાવેશ કરવામાં આવે છે. આધુનિક ક્ષેત્રમાં ઉત્પાદન પદ્ધતિ મૂડી પ્રચોર છે, જ્યારે શ્રમ તથા મૂડી વચ્ચે ટેકનિકલ અવેજી શક્ય હોતું નથી અને એટલા જ માટે ઉત્પાદન વિધેના સાપેક્ષ પ્રમાણ બદલાઈ શકાતું નથી. રૂઢિગત ક્ષેત્રમાં ઉત્પાદન વિધે શ્રમ તથા મૂડી વચ્ચેનું સાપેક્ષ પ્રમાણ બદલાઈ શકે છે. ચોક્કસ પ્રમાણમાં ઉત્પાદન પ્રમાણ મેળવવા માટે વૈકલ્પિક સાધન સંયોજનો ઉપલબ્ધ હોય છે. અને આવી રીતે બેન્જામિન હિગિન્સ નામના અર્થશાસ્ત્રીએ એક બીજું સિદ્ધાંત રજૂ કર્યો છે, જેનું નામ છે ટેકનોલોજીકલ દ્વિમુખીતા, જેમાં એને 2 ક્ષેત્રો રજૂ કર્યા છે, જે એક છે આધુનિક ક્ષેત્ર અને બીજું છે રૂઢિગત ક્ષેત્ર. આધુનિક ક્ષેત્રમાં ટેકનોલોજીકલ બેકારીનું સર્જન રહેલું જોવા મળે છે, જ્યારે રૂઢિગત ક્ષેત્રમાં છુપી બેકારીનું પ્રમાણ જોવા મળે છે. આધુનિક ક્ષેત્રમાં રિફાઇનરીઓ અને મોટા ઉદ્યોગોનો સમાવેશ થાય છે અને આધુનિક ક્ષેત્ર એ મૂડી પ્રચોર હોય છે, જ્યારે રૂઢિગત ક્ષેત્રમાં મુખ્યત્વે ખેતી અને ખેતી સાથે નાના ઉદ્યોગો અને હાથશાળાના ઉદ્યોગોનો સમાવેશ કરવામાં આવે છે અને એમાં શ્રમ પ્રચોર અને મૂડી એ બંને વચ્ચેના સાપેક્ષ પ્રમાણ હંમેશા બદલાયા કરે છે એની માંગ મુજબ. આવા પ્રકારની રજૂઆત, આવા પ્રકારનો સિદ્ધાંત પ્રોફેસર બેન્જામિન હિગિન્સ નામના અર્થશાસ્ત્રીએ આપ્યું છે અને આ જે ટેકનોલોજીકલ દ્વિમુખીતાનો જે સિદ્ધાંત છે એની ચર્ચા આપણે અત્યારે અડધા સુધી કરીએ છીએ. આના પછીના લેક્ચરમાં ટેકનોલોજીકલ દ્વિમુખીતા અને એના પછીનું જે ત્રીજું સિદ્ધાંત છે એ સિદ્ધાંત અને એની મર્યાદાઓ કઈ કઈ છે એના વિશેની ચર્ચા આપણે આના પછીના લેક્ચરમાં કરીશું. જય સ્વામિનારાયણ.